નમસ્કાર, સુપ્રભાતમ. આજનો પવિત્ર દિવસ આપ સૌના માટે સુખ શાંતિદાયી, આનંદદાયી, સ્વાસ્થ્યદાયી, વિકાસદાયી બન્યો રહે તેવી પરમ કૃપાળુ પરમાત્મા પાસે, મા જગદંબા પાસે પ્રાર્થના. આવો દિવસને મંગલમય તેમજ ભવિષ્યને ઉજ્જવલ બનાવવા માટે ઋષિ સંદેશને હૃદયમ કરી અને દિવસને ધન્ય બનાવીએ તે પહેલાં એક ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. એક જમાનામાં વાનપ્રસ્થનો અર્થ આજનો ઋષિ સંદેશ. વાનપ્રસ્થ એટલે આત્મોત્કર્ષ અને સેવા સાધના. એક જમાનામાં વાનપ્રસ્થનો અર્થ ગાઢ આરણ્યકોમાં રહેવું એવો થતો હતો. ત્યાં સમયને અનુરૂપ શક્તિઓ વધારવા માટે તપશ્ચર્યાઓ કરવામાં આવતી હતી. પરંતુ આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. તેનાથી સનાતન લક્ષ્યનું રક્ષણ કરીને વ્યવસ્થામાં થોડો ફેરફાર કરવો પડશે. આ સ્થિતિમાં ઘર અને પરિવારમાં પૂરેપૂરા ડૂબી રહેવાને બદલે તેનાથી થોડા દૂર જવું યોગ્ય છે. પછી ભલે તેની દેખભાળ તથા સલાહ સૂચન માટે જતા આવતા રહેવું પડે, પરંતુ મનઃસ્થિતિ એવી બનાવવી જોઈએ કે હું આ નાનકડા પરિવાર સુધી સીમિત રહેવાને બદલે વિશ્વ પરિવારનો સદસ્ય બની જાઉં, વિશ્વ પરિવારનો સભ્ય બની જાઉં. હવે મારી જવાબદારી વિશ્વ માનવના સુખ શાંતિ વધારવા માટે નિરંતર પ્રયાસ કરવાની બની ગઈ છે. હવે મારું મુખ્ય કાર્ય મારા આત્માની ઉન્નતિ અને સર્વાત્માની ઉન્નતિ માટેનું છે. એના માટે ઉપાસના, સાધના, તપશ્ચર્યા અને સેવા કાર્યોમાં મારે મારી બધી શક્તિ વાપરવાની છે. પરમ પૂજ્ય ગુરુદેવ, અખંડ જ્યોતિ, જૂન 1976, પૃષ્ઠ 65. મિત્રો, પ્રખર સ્વાતંત્ર્ય સેનાની યુગ ઋષિનો આ દિવ્ય સંદેશ ઓડિયો માં ગાયત્રી તેમજ પરમ કૃપાળુ પરમાત્માની અસીમ અનુકંપાથી આપ સૌની પાસે પહોંચાડવામાં આવ્યો છે. આમાં આપણા ઉજ્જવળ ભવિષ્યની તમામ સંભાવનાઓ રહેલી છે. તો આને અણસાંભળ્યો વણસાંભળ્યો નહીં કરતા પોતાના સ્નેહી સ્વજન ગ્રુપ સર્કલમાં ફોરવર્ડ કરી દૈવી સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ, સતયુગી સંસ્કૃતિ લાવવામાં સહભાગી બનશો એ જ અપેક્ષા સહ આપ સૌનો દિવસ મંગલમય બની રહે તેવી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, શાંતિકુંજ, ઋષિ ચિંતન ચેનલ જેતપુર તેમજ ગાયત્રી પરિવાર શાખા સરગાસણની હાર્દિક શુભકામના.